ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી સ્ટાઇલથી વાટીદારના ભજીયા બનાવવાની રેસીપી। આ ભજીયા એકદમ ક્રિસ્પી બને છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે અને એમાં પણ ઝરમર વરસાદ વરસતો હોય અને સાથે ગરમા ગરમ દાળવડા મળી જાય તો બીજું કંઈ ના જોઈએ। તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે। જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને? તો ચાલો રેસીપી શરૂ કરીએ। ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો અને નિરાલીસ કિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો। તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ। તો હવે સૌથી પહેલાં વાટીદારના એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ભજીયા બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચણાની દાળ લીધી છે। હવે ચણાની દાળમાં દાળ ડૂબે એટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે ધોઈ લઈએ। દાળને ધોયા પછી એમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી લઈશું। હવે આ જે આપણી ધોયેલી દાળ છે એમાં ફરી દાળ ડૂબે અને 1 વેઢા જેટલું પાણી રહે એટલું પાણી ઉમેરી 5 થી 6 કલાક માટે પલાળી રાખીશું। 4 થી 5 કલાક દાળ પલાળીશું એટલે દાળ એકદમ સરસ પલળી જશે। ત્યાર પછી આપણે એમાંથી ભજીયા બનાવીશું। અત્યારે 5 કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણી દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે। દાળને તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો। આ રીતે નખથી દાળને તોડો અને આસાનીથી એના 2 ફાડા થઈ જાય, મતલબ કે આપણી દાળ એકદમ સરસ પલળી ગઈ છે। હવે દાળમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી લઈશું। ત્યાર પછી 3 થી 4 ટેબલસ્પૂન જેટલી ચણાની દાળ આપણે કાઢી લઈશું અને બાકીની દાળને મિક્સર જારમાં ઉમેરી ગ્રાઇન્ડ કરી લેવાની। આ આખી દાળનો ઉપયોગ આપણે વડા બનાવતી વખતે કરીશું। હવે મસાલામાં મેં અહીં 1 ફાઇન ચોપ કરેલી ડુંગળી, 1 ટેબલસ્પૂન આખા ધાણા, 1/2 ટેબલસ્પૂન જીરું, 8 થી 10 મીઠા લીમડાના પાન, 8 થી 10 લસણની કળી, 1 ઇંચ આદુના ટુકડા અને 5 થી 6 લીલા મરચાં લીધા છે। હવે એક મિક્સર જારમાં સૌથી પહેલાં આપણે જીરું ઉમેરી દઈશું, આખા ધાણા ઉમેરી દઈશું અને હવે આ બંને વસ્તુને આપણે અધકચરી ક્રશ કરી લેવાની છે। એકદમ પાવડર નથી કરી દેવાનો, અધકચરું ક્રશ કરવાનું છે। ત્યાર પછી આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, લસણ ઉમેરી દઈશું અને જે આદું કટ કરીને રાખ્યું છે એ પણ ઉમેરી દઈશું। ત્યાર પછી લાસ્ટમાં આપણે લીલા મરચાં પણ ઉમેરી દઈશું। ત્યાર પછી એમાં પાણી નિતારેલી ચણાની દાળ ઉમેરી દઈશું। ક્રશ કરતી વખતે અત્યારે આપણે એમાં બિલકુલ પાણી નથી ઉમેરવાનું। જો તમને એવું લાગે કે દાળ નથી પીસાતી તો 2 થી 3 ચમચી જેટલું પાણી તમે ઉમેરી શકો છો। દાળ જો તમારી પ્રોપર પલળેલી હશે તો પાણી ઉમેર્યા વગર જ દાળ એકદમ સરસ પીસાઈ જશે। ગ્રાઇન્ડ કરતી વખતે દાળને 2 થી 3 વાર ઉપર નીચે કરી લેવાની। અત્યારે બધી જ દાળ મેં પીસી લીધી છે। હવે મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 1/2 ટીસ્પૂન હળદર અને ત્યાર પછી ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું। જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરવાનું, પણ જો ખાતા હોય તો ચોક્કસ ઉમેરજો। વાટીદારના ભજીયામાં ડુંગળીનો સ્વાદ બહુ સરસ આવે છે। ત્યાર પછી એમાં 1 પિંચ જેટલી હિંગ ઉમેરી હવે આપણે જે પલાળેલી ચણાની દાળ રાખી હતી એને પણ આ ટાઈમે ઉમેરી દઈશું। ભજીયામાં જો ચણાની દાળ વચ્ચે વચ્ચે ચાવવામાં આવે તો ખાવામાં એ એકદમ ક્રન્ચી લાગે છે। 1/4 કપ આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું જેથી વડા આપણા એકદમ ક્રિસ્પી બને અને લાસ્ટમાં હવે આપણે એમાં 1/4 કપ જેટલા લીલા સમારેલા ધાણા ઉમેરી આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। મિક્સ કરતી વખતે બહુ પ્રેશર નથી આપવાનું, એકદમ હલકા હાથે જ મિક્સ કરવાનું છે। તમારી પાસે જો ચોખાનો લોટ ના હોય તો કોર્નફ્લોર પણ તમે એમાં ઉમેરી શકો છો। બધો જ મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે। જો તમને આ ટાઈમે એવું લાગે કે મિશ્રણ વધારે ઢીલું છે તો આ ટાઈમે બીજો થોડો ચોખાનો લોટ તમે ઉમેરી શકો। આ ભજીયામાં આપણે સોડા કે ઈનો કશું જ એડ કરવાની જરૂર નથી। હવે સાઈડ પર ગરમ થયેલા તેલમાં એક એક કરીને આપણે ભજીયા મૂકી દઈશું। કઢાઈમાં સમાય એટલા ભજીયા તમારે ઉમેરી દેવાના। તેલમાં ભજીયા ઉમેરતી વખતે તમારે ધ્યાન રાખવાનું તેલ એકદમ ગરમ હોય અને તમે ભજીયા મૂકો તો છાંટા ઉડે અને તમે દાજી ના જાઓ। ભજીયાને કઢાઈમાં મૂક્યા પછી તરત જ નથી હલાવવાના। 2 થી 3 મિનિટ જેવું થઈ જાય અને ભજીયા એક સાઈડ તરાઈ જાય ત્યાર પછી આપણે એને પલટાવવાના છે। તો 2 થી 3 મિનિટ પછી મેં આ રીતે એની સાઈડ ચેન્જ કરી લીધી। ગેસની ફ્લેમ આપણે અત્યારે મીડિયમ રાખીશું। આ ભજીયાને આપણે ડબલ ફ્રાય કરવાના છે તો આ ટાઈમે આપણે એને વધારે નથી તળવાના। 3 થી 4 જ મિનિટમાં તમે જોઈ શકો છો કે ભજીયા આપણા તળાઈ ગયા છે। તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું। તો ભજીયાની એક બેચ આપણી તૈયાર થઈ ગઈ છે। સેમ એવી જ રીતે આપણે બીજા ભજીયા પણ તૈયાર કરી લઈશું। તો તમે જોઈ શકો છો અત્યારે મેં બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લીધા છે। હવે ભજીયા હલકા ઠંડા થાય એટલે એને ડબલ ફ્રાય કરવા માટે 2 હથેળી વચ્ચે લઈ આ રીતે પ્રેસ કરી લઈશું અને આ રીતે ચપટા કરી લઈશું। સેમ એવી જ રીતે બધા ભજીયાને આપણે ચપટા કરી લેવાના છે। તો તમે જોઈ શકો છો અત્યારે બધા જ ભજીયાને મેં પ્રેસ કરીને ચપટા કરી લીધા છે।
હવે આ ભજીયાને આપણે ફરી ફ્રાય કરીશું. જ્યારે આપણે આ ભજીયાને તેલમાં એડ કરીએ ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ. તો 1 બાય 1 આપણે બધા જ ભજીયા એમાં મૂકી દેવાના છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. આ વખતે પણ તમારે ધ્યાનથી ભજીયા પલટાવવાના છે. તેલ દાજી ના જવાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ભજીયા ક્રિસ્પી થાય એ રીતે તળી લેવાના. તો તમે જોઈ શકો છો કે બીજી વાર ભજીયાને ફ્રાય થતાં બહુ વાર નથી લાગતી. 1 થી 2 જ મિનિટમાં જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી વાટીદાળના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એનું પ્લેટિંગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, વરસાદની આ સિઝનમાં ગરમા ગરમ અને ટેસ્ટી એવા વાટીદાળના ભજીયા સાથે તળેલા મરચાં અને બેસનની કઢી મળી જાય તો બીજું કંઈ ના જોઈએ. હું તમને તોડીને અંદરથી એનું ટેક્સચર બતાવું તો તમે જોઈ શકો છો કે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા વાટીદાળના ભજીયાની રેસીપી તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને આજની આ રેસીપી તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.